गुजरात कांग्रेस साथ जोड़ायेला सामे आवी रह्या छे। नजर करीशुं तेनी उपर। गुजरात कांग्रेसना प्रभारी रघु शर्माथी हाईकमान नाराज छे। राज्यसभानी चूंटणी बाद बदलाई शके छे गुजरात कांग्रेसना प्रभारी। रघु शर्माની કામગીરીની કોંગ્રેસ હાઈકમાન્ડે ગંભીર નોંધ લીધી છે। રઘુ શર્માના કાર્યકાળમાં દિગ્ગજ કોંગ્રેસના નેતાઓએ પક્ષ છોડી દીધો છે। રઘુ શર્માની જગ્યાએ મુકુલ વાસનિકને પ્રભારી બનાવાઈ શકે છે। રાજ્યસભાની ચૂંટણી બાદ મુકુલ વાસનિક બની શકે છે નવા પ્રભારી। રઘુ શર્મા પ્રભારી બન્યા બાદ દિગ્ગજોએ પક્ષ છોડ્યો છે અને આ સમગ્ર બાબતોની નોંધ હાઈકમાન્ડ દ્વારા પણ લેવામાં આવી છે। तो गुजरात कांग्रेस साथे जोड़ायेला महत्वपूर्ण समाचार सामे आवी रह्या छे। कांग्रेस ने लईने वधु एक महत्वपूर्ण अने मोटा समाचार। अनेक दिग्गज नेताओए कांग्रेस साथेनो हाथ छोड्यो छे, साथ छोड्यो छे अने त्यार बाद हवे आ समग्र बाबतोनी नोंध हाईकमांड सुधी पण लेवाई रही छे। कांग्रेसना प्रभारीनी सामे असंतोष जोवा मळी रह्यो छे हाईकमांडनो। रघु शर्माની કામગીરીની कांग्रेस हाईकमांडे गंभीर नोंध लीधी छे अने राज्यसभानी चूंटणी बाद रघु शर्मा बदलाई शके छे। तेओनी जग्याए मुकुल वासनिकने आ जवाबदारी सौंपवामां आवे तेवी अटकळो पण हवे तेज बनती जई रही छे। तो रघु शर्माની जग्याए मुकुल वासनिकने प्रभारी गुजरातना प्रभारी बनावाई शके छे। राज्यसभानी चूंटणी बाद मुकुल वासनिक नवा प्रभारी बनी शके छे। दीक्षित चक्रार संवाददाता फोनलाइन पर जोड़ाई चुक्या छे, विगतो प्राप्त करीशुं। दीक्षित, गुजरात कांग्रेसने लईने खूब ज मोटा समाचार, हवे प्रभारी जे छे गुजरात कांग्रेसना रघु शर्मा, तेनाथी हाईकमांड नाराज थया छे। बिल्कुल, जे प्रभु रघु शर्मा ज्यारथी प्रभारी बन्या त्यारथी કોંગ્રેસની સ્થિતિ છે તે સુધરવાની હતી। નવા પ્રભારી બનવાથી નવો જોમ અને જુસ્સો આવવાનો હતો અને જે રીતે નવા પ્રદેશમાં ઉગાવ્યા, નવા નેતા વિપક્ષ આવ્યા ત્યારબાદ સમગ્ર મામલો સુધરવાનો હતો, એની બદલે હાલ જોતા મામલો છે તે બગડી રહ્યો છે અને જે રીતે પ્રભારી છે તે બદલ્યા છે, નવા પ્રભારી રઘુ શર્માને મૂક્યા છે, ત્યારથી એવું લાગતું હતું કે હવે તે કોંગ્રેસની સ્થિતિ સારી થશે। પરંતુ ત્યારબાદ દિગ્ગજ નેતાઓએ કોંગ્રેસ છોડી, હાર્દિક પટેલ સૌથી મોટા નેતા, ત્યારબાદ સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો ઇન્દ્રનીલ રાજીગુરુ અને વર્ષામ સાગઠિયાએ કોંગ્રેસ છોડી, તો ગઈકાલે દક્ષિણ ગુજરાતમાંથી પણ જે નેતાઓ હતા તેને પણ કોંગ્રેસ છોડી, અમદાવાદ શહેર એમસીના પૂર્વ નેતા અધ્યક્ષ દિનેશ શર્માએ પણ કોંગ્રેસ છોડી, એટલે કે એક બાદ એક કોંગ્રેસ છોડી અને જે રીતે ડેમેજ કંટ્રોલ થવું જોઈએ તે ડેમેજ કંટ્રોલ થયું નહીં અને તેના જ ભાગરૂપે હાઈકમાન્ડ છે તે ગંભીર નોંધ છે તે લઈ રહ્યા છે અને કેટલાય એમાં જે સિનિયર નેતાઓ છે કે જેને કોંગ્રેસ પાર્ટી છોડી અને ક્યાંક ડેમેજ કંટ્રોલ કરવામાં રઘુ શર્મા છે તે નિષ્ફળ રહ્યા અને તેના જ કારણે હાઈકમાન્ડે છે તે રઘુ શર્માની કામગીરીની ગંભીર નોંધ લીધી છે। કારણ કે ઘણી વખત ગુજરાત કોંગ્રેસના નેતાઓ કહેતા આવ્યા છે કે એને પાર્ટી છોડવી હોય એટલે જવું હોય તે જઈ શકે છે અને ભરતી સોલંકીવાળો કેસ થોડાક સમય પહેલા બન્યો હતો ત્યાં પણ એક એવી ઘાટ સર્જાયો હતો કે રઘુ શર્માને રિપોર્ટ માંગવાને બદલે હાઈકમાન્ડે એક સિનિયર નેતાને સ્પેશિયલી અમદાવાદ મોકલ્યા હતા અને તેની પાસેથી રિપોર્ટ લીધો હતો। જોકે હાઈકમાન્ડ ધારતું તો રઘુ શર્મા પાસેથી આ રિપોર્ટ છે તે લઈ શકતું હતું, એટલે કે જે પ્રમાણે ગુજરાત કોંગ્રેસ નેતાઓની કામગીરી છે એની સાથે રઘુ શર્માની કામગીરી છે, એટલે કે રઘુ શર્માની કામગીરીથી ક્યાંક પાર્ટી નારાજ દેખાઈ રહી છે અને એવા સમાચાર મળી રહ્યા છે કે રાજ્યસભાની ચૂંટણી પૂરી થતાની સાથે જ નવા જે પ્રભારી છે તે નિમાઈ જશે અને મુકુલ વાસનિકનું નામ છે તે અત્યારે ચર્ચામાં જાણી રહ્યું છે, મુકુલ વાસનિક નવા જે પ્રભારી છે તે બની શકે છે। धन्यवाद तमाम जानकारी माटे।